વર્કિંગ વુમન હોય કે પછી હોમ મેકર, બધાને લગભગ ઓફિસ, ફેક્ટરી કે બિઝનેસ કરતા તેના હસબન્ડ માટે કે જોબ કરતા બાળકો માટે અથવા તો પોતાની જોબ પર સાથે લઈ જવા માટે સવારમાં બપોરના જમવાનું ટિફિન બનાવવાનું હોય છે. પણ હંમેશા આપણે ટિફિનમાં એવી વાનગી બનાવતા હોઈએ છીએ જેથી સ્વાદ સાથે સ્વાસ્થ્ય પણ જળવાય અને ટિફિન બનાવ્યાને 4-5 કલાક થઈ હોય ને તો પણ જમવાની બધી વાનગી ભાવે. તો અમારા ઘણા બધા વ્યુઅર્સની ડિમાન્ડ પર કિચન સિરીઝમાં આ આખું અઠવાડિયું સોમવારથી શનિવાર સુધી બનાવી શકાય ને તેવી અલગ અલગ હેલ્ધી અને સ્વાદિષ્ટ વાનગીની ટિફિન રેસિપી આવશે. તો આજની આ રેસિપી અને હવે પછીના 6 દિવસની ટિફિન રેસિપીની આખી સિરીઝ જોવા માટે અમારી ચેનલ જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને સાથે આપેલ બેલ આઇકન પણ પ્રેસ કરી દેજો, જેથી આવનારી ઉપયોગી ટિફિન રેસિપીના વિડીયોનું નોટિફિકેશન તમને તુરંત જ મળે. આજે બનાવશું વીકનો પહેલો દિવસ મંડે એટલે કે સોમવાર માટે ટિફિન રેસિપી. બનાવવાની શરૂઆત મેં અહીં 1 કપ વાલ રાતે જ પાણીમાં સાફ કરી અને પલાળી રાખ્યા હતા. સવારમાં વાલ પલાળી એકદમ મોટા થઈ ગયા છે. તેની સાથે મેં 1 કપ બાસમતી ચોખા પણ અડધી કલાક પહેલાં પાણીમાં પલાળવા માટે રાખ્યા હતા, તો તે પણ પલળી ગયા છે. વાલ અને ચોખામાંથી 2 વાનગી આપણે કુકરમાં સાથે બનાવશું, જેથી સવારની ઉતાવળમાં સમયની બચત સાથે ગેસની પણ બચત થઈ જાય. પહેલાં આપણે વાલને વઘારી લઈએ, જેના માટે ગેસની લો ફ્લેમ પર એક કઢાઈમાં 2 ટેબલસ્પૂન જેટલું તેલ ગરમ કરવા માટે ઉમેરશું. તેલ ગરમ થાય ને એટલે 1/4 ટીસ્પૂન રાઈ ઉમેરશું, સાથે 1/4 ટીસ્પૂન જીરું ઉમેરશું, 1 લાલ મરચાંનો ટુકડો ઉમેરશું, સાથે 2 તજ લવિંગ પણ ઉમેરી દઈશું. બધું વઘારમાં મિક્સ કરશું. વઘારમાં રાઈ જીરું ફૂટવા લાગે અને તજ લવિંગની સુગંધ આવવા લાગે ને એટલે 1/8 ટીસ્પૂન હિંગ ઉમેરી દઈશું. સાથે જ વઘારમાં 2 ટમેટાની પ્યુરી પણ ઉમેરી દઈશું. હવે વઘારેલી ટમેટાની પ્યુરીને વઘારમાં મિક્સ કરી દેવાની છે. એક વખત મિક્સ થયા પછી મસાલો પણ કરી લઈએ, જેના માટે 3/4 ટીસ્પૂન ધાણા જીરું પાવડર ઉમેરશું, સાથે 1/4 ટીસ્પૂન હળદર પાવડર ઉમેરશું, 3/4 ટીસ્પૂન લાલ મરચું પાવડર પણ ઉમેરી દેવાનું છે. હવે ત્રણેય મસાલાને સાતળી અને ગ્રેવીમાં મિક્સ કરશું, જેથી ટમેટો પ્યુરી સાથે મસાલા સતળાઈ જાય. વઘારમાં ટમેટા સાથે મસાલા સતળાઈને સુગંધ આવવા લાગી છે અને તેલ પણ ફૂટી ઉપર આવી ગયું છે. તો આ સમયે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું. તેની સાથે અડધી ટીસ્પૂન ગરમ મસાલા પાવડર ઉમેરશું. હવે ફરીથી મિક્સ કરતા જઈ વઘારમાં સાતળશું. બસ સહેજ એવું સતળાઈ જાય ને એટલે પલાળેલા વાળ સતળાતા વઘારમાં ઉમેરી દેવાના છે. બધા જ વાલ ઉમેરાઈ ગયા છે. તો હવે ગળાશ ભાવતી હોય ને તે પ્રમાણે ગોળનો એક ટુકડો ઉમેરી દઈશું. અહીં ગોળના બદલે ગળપણમાં ખાંડ પણ ઉમેરી શકાય છે. હવે બધું મિક્સ કરી દેવાનું છે અને સાતળશું. અહીં આપણે ટિફિનમાં શાક માટે ખાસ એવા શાક પસંદ કરીએ છીએ કે જે 3-4 કલાક પછી ઠંડા થઈ જાય ને તો પણ ખાવા ગમે. તેના માટે બને ને ત્યાં સુધી કઠોળ અથવા કોરા શાક જ પસંદ કરતા હોઈએ છીએ. અહીં બધું સતળાય અને હવે ગોળ પણ સરસ મિક્સ થઈ ગયો છે. તો હવે આ શાકમાં અડધા ગ્લાસ જેટલું પાણી ઉમેરી દઈશું અને ટમેટાની ગ્રેવીમાં વઘારેલા વાલને શાકમાં મિક્સ કરશું. હવે વઘારેલા વાલને આપણે કુકરના એક ખાનામાં કાઢી લઈશું. પણ હજી આ વાલને કુકરમાં બાફવા રાખતા પહેલાં બીજી વાનગી પણ સાથે બનાવી અને કુકરમાં રાખી દઈએ. તેના માટે ગેસની લો ફ્લેમ પર કઢાઈમાં 2 ટીસ્પૂન તેલ ઉમેરશું, સાથે 1 ટીસ્પૂન ચોખ્ખું ઘી પણ ઉમેરી દેવાનું છે. તેલ ઘી ગરમ થાય ને એટલે અડધી ટીસ્પૂન અડદ દાળ ઉમેરશું, સાથે અડધી ટીસ્પૂન જીરું ઉમેરી દઈશું. તેની સાથે 1 બાદિયાન ઉમેરશું અને 1 તમાલપત્ર પણ ઉમેરશું, 1 સૂકું લાલ મરચું ઉમેરશું, તજ લવિંગના ટુકડા પણ ઉમેરી દઈશું અને છેલ્લે તેમાં હિંગ ઉમેરશું અને વઘારને એકદમ સરસ રીતે ઘી તેલમાં મિક્સ કરશું. અહીં અડદ દાળ ગોલ્ડન બ્રાઉન થાય ને તેવો વઘાર સાતળવાનો છે. તુરંત જ વઘારમાં અડદ દાળ ગોલ્ડન થઈ ગઈ છે અને બાકીના આખા મસાલાની સુગંધ પણ આવવા લાગી છે. તો આ સમયે 1 નાના બટેટાના સમારેલા ટુકડા ઉમેરી દઈશું, સાથે 1 ગાજરના ટુકડા પણ ઉમેરશું અને કેપ્સિકમના ટુકડા પણ ઉમેરી દઈશું. થોડા એવા લીલા વટાણા પણ ઉમેરશું. વટાણા ઉમેર્યા પછી ચમચા વડે બધા વેજીટેબલને માત્ર એક જ વખત મિક્સ કરી અને સાતળી લેવાના છે. સાથે લીલા મરચાંના ટુકડા ઉમેરશું અને હવે આદુની પેસ્ટ પણ ઉમેરી દઈશું. તેને પણ વઘારેલા વેજીટેબલ સાથે મિક્સ કરશું. હવે સાથે સાથે મસાલો પણ કરી લઈએ, જેના માટે 1/4 ટીસ્પૂન હળદર પાવડર ઉમેરશું, અડધી ટીસ્પૂન લાલ મરચું પાવડર ઉમેરશું, અડધી ટીસ્પૂન મીઠું ઉમેરી દઈશું. બધા મસાલા વેજીટેબલ સાથે હવે મિક્સ કરી અને સાતળી લેવાના છે. મસાલા મિક્સ થઈ જાય ને એટલે પલાળેલા ચોખાને પાણી કાઢી આ વઘારેલા વેજીટેબલ સાથે ઉમેરી દેવાના છે.
હવે ચમચા વડે બધું મિક્સ કરી દેવાનું છે, જેથી ચોખા સાથે વેજીટેબલ મસાલા બધું મિક્સ થઈ જાય અને એકદમ સરસ સતળાઈ જાય. અહીં આપણે હવે 1 કપ ચોખા લીધા હતા, તો એટલું જ એટલે કે 1 કપ પાણી ઉમેરી દઈશું, જેથી આ વેજીટેબલ મસાલા પુલાવ કુકરમાં એકદમ છૂટો થાય. હવે કુકરના બીજા ખાનામાં વઘારેલો વેજીટેબલ સાથેનો મસાલા પુલાવ છે ને તે ઉમેરી દઈશું. જોઈને નવાઈ લાગીને પણ પાણી અને ચોખાના પરફેક્ટ મેઝરમેન્ટ આ રીતે હોય ને તો કુકરના ખાનામાં આપણે ચોખાનો દાણે દાણો છૂટો રહે ને તેવો વેજીટેબલ મસાલો પુલાવ બનાવી શકાય છે. બધું મિશ્રણ ખાનામાં ઉમેરાઈ ગયા પછી ચમચા વડે સહેજ એવું ફેલાવી દઈશું. હવે કુકરમાં તળિયે પાણી ઉમેરશું અને કાણાવાળી ડીશ પણ રાખી દઈશું. ત્યાર પછી સૌથી પહેલાં વેજીટેબલ પુલાવના ખાનાને ગોઠવશું. આ ખાનું ગોઠવાઈ જાય ને ત્યાર પછી તેના ઉપર વાલનું ખાનું પણ ગોઠવી દઈશું અને હવે આ ખાના ઉપર ડીશ ઢાંકી દઈશું. ત્યાર પછી કુકરનું ઢાંકણ ઢાંકી દઈશું અને ગેસની મીડિયમ ફ્લેમ પર કુકરમાં 5 સીટી કરી લેવાની છે. આ રીતે કરવાથી સવારે ઓછા સમયમાં પણ બંને વસ્તુ સાથે થાય છે અને સમય સાથે ગેસની બચત પણ થાય છે. આટલું કરીએ પણ રોટલી વગર તો ટિફિન અધૂરું ગણાય, એટલે હવે ફટાફટ રોટલીનો લોટ પણ બાંધી લઈએ. જેના માટે 1 કપ ઘઉંનો લોટ પોળા બાઉલમાં ઉમેરી દઈશું. સાથે અડધી ટીસ્પૂન તેલ ઉમેરશું. હવે જોઈતું પૂરતું પાણી ઉમેરતા જઈ લોટ બાંધી લેવાનો છે. સવારમાં જો ઉતાવળ હોય અને લોટ કૂણવા રાખવા માટેનો સમય ના હોય ને તો લોટ બાંધી એકદમ લગભગ 5 મિનિટ સુધી સતત મસળવાનો, જેથી લોટ કૂણવાની ઝંઝટ નહીં રહે અને રોટલી એકદમ સરસ સોફ્ટ અને સરસ બનશે. અહીં લોટ બંધાઈ ગયા પછી થોડું એવું તેલ ઉમેરી લોટને મસળી લઈશું. બસ સહેજ એવો લોટ મસળાઈ જાય ને એટલે અત્યારે હું ઢાંકણ ઢાંકી લગભગ 10 મિનિટ લોટને કૂણવા માટે રાખીશ. કુકરમાં સીટી થઈ રહી છે અને 10 મિનિટ પછી લોટનું ઢાંકણ પણ ખોલી હવે લોટને મસળી લઈશું. થોડો એવો લોટ મસળ્યા પછી ટિફિન માટે આપણે થોડી નાની રોટલી બને ને તે પ્રમાણે લુવા બનાવી અને તૈયાર કરી લેવાના છે. લુવા બની જાય ને એટલે એક લુવાને કોરા લોટમાં બોળી અને રોટલી બનાવી લઈએ. ટિફિન માટે હંમેશા થોડી પતલી રોટલી બનાવીને તો ઉપયોગમાં લેવા માટે ઠંડી રોટલી પણ એકદમ ખાવાની મજા આવે. અહીં જુઓ મેં પેપર જેવી પતલી રોટલી વણી છે, તો વણાયેલી રોટલીને તવા પર શેકવા માટે રાખશું. રોટલી શેકાય છે ને એ દરમિયાન બીજી રોટલી પણ વણતા જઈશું અને શેકાતી રોટલીની સાઈડ ચેન્જ કરતા જઈશું. બીજી રોટલી વણાઈ ગઈ છે તો શેકાતી રોટલીને પણ હવે ડાયરેક્ટ ગેસની ફ્લેમ પર લઈ થોડી પોચી એટલે કે સોફ્ટ રહે ને તેવી શેકી લેવાની છે. આ દરમિયાન ખાલી તવા પર પણ બીજી રોટલી શેકાવા ઉમેરી દઈશું. પહેલી રોટલી ફ્લેમ પર શેકાઈને એ દરમિયાન બીજી રોટલી તવા પર શેકાવા લાગશે, એટલે કે ગરમ તવો પણ ખાલી નહીં રહે. હવે પેલી શેકાયેલી રોટલીને આપણે નીચે ઉતારી લઈશું અને એકદમ કિનારી સુધી સરસ ઘી લગાવશું, જેથી ટિફિનમાં ઠંડી પડેલી રોટલી પણ કડક ના રહે અને એકદમ સોફ્ટ થઈ જાય. હવે બીજી રોટલી પણ શેકી લઈશું અને આ જ રીતે ટિફિનમાં જોઈએ ને એટલી રોટલી બનાવી લેવાની છે. રોટલી બનાવીને એ દરમિયાન કુકરમાં 5 સીટી થઈ અને હવે કુકર ઠંડુ પણ થઈ ગયું છે, તો કુકરનું ઢાંકણ ખોલી અને ખાના ઉપર ઢાંકેલી ડીશ પણ ઉઠાવી લઈશું. એકદમ સરસ રસરસતું વાલનું શાક બની અને તૈયાર છે, તો તે ખાનું બહાર કાઢી લેવાનું છે અને સ્ટેન્ડ પર રાખી દઈશું. સાથે નીચેના ખાનામાં વેજીટેબલ મસાલા પુલાવ પણ બની ગયો છે, તો તે ખાનું પણ બહાર કાઢી સ્ટેન્ડ પર ગોઠવી દેવાનું છે. પુલાવ અને શાકની એકદમ સરસ સુગંધ આવી રહી છે, તો પહેલાં આપણે વાલનું શાક જોઈ લઈએ. ઘાટા રસા સાથે ચમચામાં લઈ અને પ્રેસ કરતાં જુઓ વાલ છે ને તે એકદમ સરસ ચડી ગયા છે અને ટમેટાની ગ્રેવીને કારણે શાકનો એકદમ સરસ લાલ ચટક કલર પણ આવ્યો છે. બીજી સાઈડ માપનું પાણી હોવાથી વેજીટેબલ મસાલા પુલાવ તૈયાર થઈ ગયો છે અને ચોખાનો દાણે દાણો છૂટો રહ્યો છે. વળી ચોખાના દાણાને પ્રેસ કરતાં તે એકદમ સરસ બફાઈ ગયો છે. તો જોયું ને કુકરના ખાનામાં વેજીટેબલ મસાલા પુલાવ બનાવવો કેટલો સહેલો છે. બધી વાનગી બની ગઈ છે, તો હવે ટિફિન કઈ રીતે પીરસવું ને એ પણ જોઈ લઈએ. બધા જ ખાના ટિફિન બોક્સમાંથી બહાર કાઢી લઈશું. મારે અહીં 3 ખાનાવાળું ટિફિન છે, તો સૌથી નીચેના ખાનામાં રસાવાળું શાક પીરસું. ટિફિન પીરસતી વખતે ખાસ ધ્યાન એ રાખવાનું કે લિક્વિડી વાનગી હંમેશા સૌથી નીચેના ખાનામાં પીરસવી, જેથી નીચેનું ખાનું છે ને તે છલકાય નહીં. વાલનું શાકનું આખું ખાનું ના ભરતા 3/4 એટલે કે પોણું ખાનું ભરાઈ ગયા પછી હવે તેમાં થોડી એવી કોથમીર પણ ગાર્નિશ કરી દઈશું. ટિફિનના હવે બીજા ખાનામાં કુકરના ખાનામાં બનાવેલો વેજીટેબલ મસાલા પુલાવ પણ ઉમેરી દઈએ. એકદમ સુગંધીદાર અને દાણેદારો છૂટો મસાલા પુલાવ પણ પોણું ખાનું ભરી અને રાખી દઈશું. હવે ઉપરથી થોડી સમારેલી કોથમીર વડે ગાર્નિશ પણ કરશું. ત્યાર પછી રોટલી ખાનામાં ઉમેરવા માટે આ રીતે એક એક રોટલીને ફોલ્ડ કરી ટ્રાયેંગલ શેપમાં રાખી અને ખાનામાં ગોઠવશું, જેથી રોટલી ખાનામાં સોફ્ટ રહે અને ઠંડી થતાં એકબીજા સાથે ચીપકે પણ નહીં. માટે જ બધી રોટલી સાથે નારા વાળતા આ રીતે એક એક રોટલી ફોલ્ડ કરી અને ઉમેરશું.
આટલા ખાનામાં 4 રોટલી સમાણી છે. ટિફિન ભરાઈ ગયું છે, પણ દહીં છાશ વગર તો જમવાનું અધૂરું કહેવાય. તો તેના માટે ઠંડી છાશ રહે ને તેવો આવો મેં નાનો ફ્લાસ્ક લીધો છે. તો તેમાં પોણો ફ્લાસ્ક ભરાઈને તેટલી છાશ ઉમેરશું. સાથે જ આ છાશ 4 થી 5 કલાક ઠંડી રહે ને તે માટે બરફના ટુકડા પણ યાદ કરી અને ઉમેરશું, જેથી છાશ ઠંડી રહે અને છાશમાં આથો પણ ના આવે અને તે ખાટી ના પણ થઈ જાય. બરફ ઉમેરાઈ ગયા પછી છાશમાં થોડું એવું મીઠું ઉમેરશું અને સાથે શેકેલા જીરુંનો પાવડર ઉમેરશું, જેથી જમવા સમયે બધી વાનગી સાથે છાશ પણ પીવાની મજા આવે. તો ફ્રેન્ડ્સ, બપોરે જમવા માટેનું ટિફિન કમ્પ્લીટ તૈયાર થઈ ગયું છે ને આ રીતે પીરસી અને ટિફિન તૈયાર કરશો ને તો ટિફિન જમવા સમયે પણ ઘરમાં જમતા હોય ને તેવો જ આનંદ આવશે. તો સોમવારે બનાવી શકાય તેવી ટિફિનની ફૂલ રેસીપી તમને કેવી લાગી કોમેન્ટ બોક્સમાં લખી અને જરૂરથી કહેજો. સાથે આવતીકાલનો વિડીયો મંગળવારની ટિફિન રેસીપી જરૂરથી જોજો. અને હા, આ બધી રેસીપી સોશિયલ મીડિયા પર જોવા માટે અમારા ફેસબુક પેજને પણ લાઇક કરી દેજો, જેથી ફેસબુક પર તમે આ બધી રેસીપી જોઈ શકો. ફરી મળશું આવતીકાલે મંગળવારની ટિફિન રેસીપી સાથે. ત્યાં સુધી આવજો.